કમંડાલીના એકની બે પુષ્પ આપ્યા છે, નામ નિશાની સાલમાં સ્થિતિ આપી છે. આ જાતવાદ વસન આપો તો વિશ્વાસ બે અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા આજ મારે ત્યાં દીકરો બન્યો હતો. ભલે ભગત. આજ રચન કટોરો વીરમ કેડીયો રે આપુ તમને ભાઈ મન વરદાન આજ તમે પિતાને પુત્ર મેરે બજા રાખશું કુંવર કુળની લાજ મેરે પિતાને પુત્ર મેરે બજા હજુ કાપણી ઈચ્છા હોય તો વ્યક્ત કરો. અરે પ્રભુ, આ સાંભળ્યું છે કે તમે તમારા દરેક લાડીલા પ્રેમીલા ભક્તને તમારી રાસલીલા દર્શન કરાવ્યા છે, તો મારે પણ તમારી રાસલીલા દર્શન કરવા છે મારા નાથ. અરે ભગત, જેમ તમારા વચને બધાડો એ મોટા ભાઈને પણ વચને બાંધી પોખરણમાં અવતાર ધારણ કરવા માટે પલગડી વ્રજ વિહાર કરો, નિદ્રાધીન કરી સત્તર રાસલીલા જરૂર દર્શાવી દેશ. જય હો મારા નાથ. આજે પલ્લા તો વચને બધા છે ક્યો આ વાતની મોટા ભાઈને ખબર નહીં, એમને પણ મારા વચને બાંધી પોખરણમાં અવતાર ધારણ કરાવું. આજ ખદૈયો બોલાવે બળદેવ આવજો આવો વીરા સોના લાય મંદિર ખદૈયો બોલાવે બળદેવ
કે દુશ્મન હોય બલરામને હવાલે કરી દે વીરા. અરે ને મોટા ભાઈ એ તો લાડીલોનો પ્રેમીલો ભગત છે. ભક્ત કદાપી ભૂલ કરે માફ કરો આપણો અધિકાર છે, માટે તમે પણ એમને માફ કરી દો. હે કન્યા, આજ તારો ભગત એ જ બલરામનો દુશ્મન. જલ્દી કર ભાઈ, તારો દુશ્મન મારા હાથમાં સોંપી દે વીરા. અરે નહીં નહીં મોટા ભાઈ, ઈ વાત તો કદાપી શક્ય ન બને. આજે હું જો મારો ભક્ત સ્વીકાર કરતો હું તો તમારે પણ ભક્ત સ્વીકાર કરવાનો અધિકાર છે. માટે અધિકારનો તમે સ્વીકાર કરો. હે કન્યા, હમા ઝટપટિયા છોડી દે ભાઈ. જલ્દી આજ મારો દુશ્મન મને સોંપી દે. અરે નહીં નહીં મોટા ભાઈ, તાકાત જે દર્શાવી તો દર્શાવી શકો, બાકી ઈ વાત તો કદાપી શક્ય ન બને. જોઈ લે ભાઈ, બલરામની તાકાત દેખાડો વીરા. હા મોટા ભાઈ, દર્શાવી શકો છો. એ બલદેવ ભર્યો કહેવાય, બલદેવ અંધારી કહેવાય, હરિયું શરમ મારા હાથ ભરે. એ આકાશ પર રામ લીલા ભેગારે કરો. એ આકાશ પર રામ લીલા ભેગારે કરો. એ બલદેવ હરિયો કહેવાય, બલદેવ અંધારી કહેવાય, હરિયું શરમ મારા હાથ ભરે. આકાશ વતા પૃથ્વી કેટલા કેટલા ખો. એ કન્યા, આજે આકાશ વતા પૃથ્વી કેટલા કેટલા ખો. રોશની ચમકો સોયને કમાય, ઓલી મારીને હત્યા શાસન કરો. એ બલદેવ હરિયો કહેવાય, બલદેવ અંધારી કહેવાય, હરિયું શરમ મારા હાથ ભરે. રોશની ચમકો સોયને કમાય, ઓલી મારીને હત્યા શાસન કરો. આજ સાંધો સુહામીના જલ્લા જલ્લા ખો. આજ સાંધો સુહામીના જલ્લા જલ્લા ખો. રોશની ચમકો સોયને કમાય, ઓલી મારીને હત્યા શાસન કરો. રોશની ચમકો સોયને કમાય, ઓલી મારીને હત્યા શાસન કરો. હજી ભૈયા સતાવીના ભેના ભેના ખો. હજી ભૈયા સતાવીના ભેના ભેના ખો. રોશની ચમકો સોયને કમાય. હજી કહું છું ભાઈ કે તારા ભગત અહીં છે ભાઈ, પણ આજ બલરામનો દુશ્મન છે ભાઈ. હજી કહું છું ભાઈ, આમાં ઝટપટિયા છોડી દે ને જલ્દી બલરામને દુશ્મન સોંપી દે વીરા. બદલી મારીને હત્યા સમર્ય કરો. રોશની ચમકો સોયને કમાય, બદલી મારીને હત્યા સમર્ય કરો. આજ બદલી મારીને હત્યા સમર્ય કરો. રોશની ચમકો સોયને કમાય, બદલી મારીને હત્યા સમર્ય કરો. મોટી બચાવવાનો ભૂખ સરે. મોટી બચાવવાનો ભૂખ સરે. હે કન્યા, તારી જીત ને બલરામ ની હાર. આ દ્વારકા નગરી બલરામને બોલાવવાનું કારણ ભાઈ. અરે મોટા ભાઈ, ભાઈ માં કદાપી હાર જીત હોતી નથી, પણ આપ માન્ય કરો કે તમારી હાર છે, મારી જીત છે, તો ભલે મોટા ભાઈ તમારી હાર ઉપર તમારો જમણા હાથે વચન આપો. હે કન્યા, કદાચ બંને ભાઈની અંદર વાત હોય, વચનની વાત ન હોય ભાઈ, જે જોઈ તે બલરામ પાસે માગી લે ભાઈ. અરે નહીં નહીં મોટા ભાઈ, વાત પણ આવે વચન પણ આવે. આજ તમારા વચન આપો. અરે કન્યા, માગવાનું હોય એ જ માગજે ભાઈ. શબ્દને કાજે, ધર્મને કાજે ને ભક્તની સહાય કાજે જ વચન માંગીશ મોટા લે ભાઈ. કન્યા, આજે બલરામ તને જમણા હાથના વચન આપે વીરા. હા મોટા ભાઈ, વચન તો બધાને પણ વચન આપી ફરીને જવાયનો ખ્યાલ રાખજો. હે કન્યા, કદાચ વાહ ભરે વાદર ભરે, કદાચ વાહ ભરે વાદર ભરે, ભરે નદીના નીર બલરામના દીધેલ વચન નો ભરે. માગી લે મારા વીર. હા મોટા ભાઈ,
વચને બંધાણો છો તો આજે હું વાત કરું કે જેમણે મારા લલાટ થોડાય પોકર કરતા રાજવી રાજા અજમલ દ્વારકાના દ્વારે આવી સ્વાર્થ અને પરમાર્થના કાજે આજે હું પણ એમના વચને બધાય ચૂક્યો છું માટે મોટા ભાઈ દ્વારકા છોડી અજમલ ઘેર અવતાર ધારણ કરવાનો અરે કન્યા, કદાચ આપણા શરણે કોઈ ભગત આવી જાય તો સોના ચાંદી રૂપાના દેને પાય ભાઈ, પણ આ જમર પુષ્પ આપી બલરામનો અપમાન ન કરાય ભાઈ. અરે નહીં નહીં મોટા ભાઈ, સત્યને કાજે ધર્મને કાજે અને ભક્તની સહાય કાજે જ વચન માંગ્યા છે અને વચને તો તમે પણ બંધાણા છો. રઘુકુળ રીત સદા ચલી આવી, પ્રાણ જાય પર વીરા વચન ન જાય તો વેણ કેમ મિથ્યા જાય? એ કન્યા, આજે વચન દીધા છે એટલા જ માટે બલરામ લાચાર છે ભાઈ. ચાલ માતા પિતા દેની બાંધવ છોડી રાજા અજમલ ની ઘરે અવતાર માટે બલરામ તૈયાર છે વીરા. હા મોટા ભાઈ,